હવે આગળ વાત કરીએ તો પાટણની, પાટણમાંથી હથિયાર વેચવાનું નેટવર્કનો પર્દાફાશ કરતી એસઓજી પોલીસ. પાટણ એસઓજી પીઆઈ વાય બી જાડેજા, પીએસઆઈ વીઆર ચૌધરી સહિતનો સ્ટાફ ગત રાત્રે પાટણના ઊંઝા 3 રસ્તા પાસે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ટાટા સફારી સ્ટોર્મ ગાડી નંબર GJ02DA8587 ઊંઝા તરફથી પાટણ તરફ આવતા તેને અટકાવી તલાશી લેતા તેમાં બેઠેલા 4 શખ્સો પૈકી યશવંતસિંહ લક્ષ્મણસિંહ રાજપૂત પાસેથી 1 પિસ્તોલ અને 2 જીવતા કારતૂસ મળી આવ્યા. જે પિસ્તોલ અંગેની પૂછપરછ કરતા 1 માસ અગાઉ પાટણની પદ્મનાભ ચોકડી ઉપર આવેલ વેદ ટાઉનશીપ મકાન નંબર 103માં રહેતા મયુરગીરી ચંદુરગીરી ગોસ્વામી પાસેથી લીધી હોવાનું જણાવતા પોલીસે તાત્કાલિક તેના ઘરની ઝડપી લઈ તપાસ કરતા તેના ઘરેથી પાસપરવાની પિસ્તોલ નંગ 1 રૂપિયા 1 લાખની કિંમતની મળી આવી હતી. બંને પિસ્તોલના 2 જીવતા કારતૂસ, રૂપિયા 10 લાખ કિંમતની ગાડી તથા રૂપિયા 16 હજાર કિંમતના 5 મોબાઈલ નંગ મળી કુલ ₹11,16,200નો મુદ્દામાલ જપ્ત કરી યશવંતસિંહ મયુરગીરી તથા ગાડીમાં મુસાફરી કરી રહેલા નલિનકુમાર ઊંઝા ઉર્ફે રાજકુમાર જીતેન્દ્રકુમાર કામલી, રવિકુમાર પંચાલ ઊંઝા સામે અમસ એક્ટ મુજબ ગુનો નોંધી ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી. ભરત લિંબાચિયા, ZSTV, સિદ્ધપુર.